નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી 13 ગુજરાતી અને મધ્યાહન સમાચાર સાથે હું છું દેવલ. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા એક નજર હેડલાઇન્સ પર. અયોધ્યામાં રામ મંદિર માટેના ધ્વજદંડનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદથી પ્રસ્થાન. સાધુ સંતો અને મહંતોની ઉપસ્થિતિમાં ગોતાથી વૈષ્ણોદેવી સુધી યોજાઈ ભવ્ય શોભાયાત્રા. 22 જાન્યુઆરીએ પ્રધાનમંત્રી મોદી કરશે ધ્વજદંડની પૂજા. દીવ નજીક ચેકપોસ્ટ પર તોડકાંડને મામલે જુનાગઢ એસીબીમાં મોડી રાત્રે નોંધાયો ગુનો. એસીબીના સકંજામાં ઝડપાયેલ વચેટિયાની પૂછપરછમાં પોલીસ કર્મચારીઓની સંડોવણી આવી સામે. તોડકાંડમાં વધુ મોટા ખુલાસા થવાની સંભાવના. વલસાડના ધરમપુરના વિજ્ઞાન કેન્દ્રને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીને લઈને વિજ્ઞાન કેન્દ્ર પર ગોઠવાયો ચુસ્ત પોલીસ બંદોબસ્ત. ધમકી ભર્યો ઈમેલ મળતા પોલીસ એલર્ટ મોડમાં. રાજ્યમાં વધુ 2 યુવાનોના હાર્ટ એટેકથી મોત. બોટાદમાં હેડ કોન્સ્ટેબલનું હાર્ટ એટેકથી મોત થતા પોલીસ બેડામાં શોકનો માહોલ. સુરતમાં એલએનટી કંપનીના 40 વર્ષીય કર્મચારીનું હાર્ટ એટેકથી મોત. સુપ્રીમ કોર્ટની રાહત બાદ અદાણીની કમાણીમાં બમ્પર ઉછાળો. ગૌતમ અદાણી ફરી ભારતના સૌથી અમીર વ્યક્તિ બન્યા. મુકેશ અંબાણી હવે ભારતના બીજા સૌથી ધનિક વ્યક્તિ.